हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, नाना मोटा सौनी ऑल टाइम फेवरेट और गुजरातनी फेमस मिठाई एटले मोहनथाळ, जेना वगर मित्रों आपणो कोईपण तहेवार अधूरो गणाय। तो चालो मित्रों, आज आपणे करकरा लोटना उपयोग वगर घरमां रहेला बेसनमांथी एकदम सरस मिठाईवाळानी दुकान जेवो दाणेदार अने मोढामां ज मूकता ओगળી જાય એવો ટ્રેડિશનલ રીતે મોહનથાળ બનાવીશું। मित्रों, मोहनथाळ જ્યારે ઘરે બનાવવાની વાત આવે ને ત્યારે દરેકને એમ થાય કે આપણે લોટને કેટલો શેકવો, ચાસણી કેવી રીતે બનાવવી જેથી આપણો મોહનથાળ એકદમ પરફેક્ટ ટેક્સચરવાળો બને। તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે મોહનથાળ બનાવવાની એકદમ પરફેક્ટ રેસીપી તમારી સાથે શેર કરીશું, જેથી મિત્રો તમે જો પહેલી વાર પણ મોહનથાળ બનાવતા હશો તો પણ તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે। તો ચાલો મિત્રો, પરફેક્ટ માપ અને બધી ટિપ્સ સાથે તહેવારોમાં ટ્રેડિશનલ રીતે બનતો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો દાણેદાર મોહનથાળ બનાવવાનું શરૂ કરીએ। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો પરફેક્ટ માપ સાથે મોહનથાળ બનાવવા માટે અહીંયા આપણે 2 કપ જેટલો ચણાનો રેગ્યુલર લોટ લીધો છે। તો મિત્રો, તમે આ મોહનથાળ ચણાના કરકરા લોટથી પણ બનાવી શકો છો, પણ મિત્રો તે દરેકના ઘરે અવેલેબલ ના હોય, તેથી આપણે અહીંયા ચણાના રેગ્યુલર લોટથી મોહનથાળ બનાવીશું। અને હવે આપણે મોહનથાળ બનાવવા માટે આ ચણાના લોટને આપણે ચાયણીની મદદથી એકદમ સારી રીતે ચાળી લેવાનો છે, જેથી આપણા ચણાના લોટમાં જો કોઈ લમ્સ હોય તો તે દૂર થઈ જાય અને આપણો એક સરખો લોટ તૈયાર થાય। તો લગભગ થોડી જ વારમાં આપણો લોટ એકદમ સારી રીતે ચડાઈ ગયો છે। તો હવે મિત્રો, આપણે આ લોટમાં ઉમેરવા માટે અહીંયા નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધેલું છે। તો હવે આ દૂધમાંથી મિત્રો આપણે 3 થી 4 મોટી ચમચી એટલું દૂધ આ લોટમાં ઉમેરીશું, અને સાથે મિત્રો આપણે તેમાં મોણ માટે 3 થી 4 મોટી ચમચી એટલું ગરમ કરેલું ઘી ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમારે ખાસ આ લોટમાં મોણ તરીકે ઘીને ગરમ કરીને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે। તો આપણે ઘીને ઉમેરી દીધું છે। તો હવે મિત્રો આપણે આ રીતે હાથની મદદથી ઘી અને દૂધને લોટના એક કણમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો તમારે આ રીતે બંને હાથની મદદથી ઘી અને દૂધને લોટમાં એકદમ સારી રીતે મસળતા જઈને તેને મિક્સ કરવાનું છે। તો અહીંયા મિત્રો તમારા લોટનું ટેક્સચર એકદમ દાણેદાર થઈ જાય અને તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી મિત્રો તમારે તેને મિક્સ કરવાનું છે। તો મિત્રો, આ પ્રોસેસને ધાબો દેવાની પ્રોસેસ કહેવામાં આવે છે, જે મોહનથાળ બનાવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। મિત્રો, તમે આ ધાબો દેવાની પ્રોસેસ પરફેક્ટ કરશો એટલે તમારો મોહનથાળ એકદમ સરસ દાણેદાર બનશે। તો અહીંયા મિત્રો આપણા લોટને મિક્સ કરતાં 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને મિત્રો તેનું ટેક્સચર આ રીતનું દાણેદાર થઈ ગયું છે। તો હવે મિત્રો આપણે આ રીતે હાથની મદદથી આ લોટને આ રીતના પ્રેસ કરીને તેને દાબી દેવાનું છે, અને હવે મિત્રો આપણે તેની ઉપર ઢાંકણ ઢાંકીને આ લોટને આપણે લગભગ 15 થી 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ। તો અહીંયા જો મિત્રો તમારી પાસે સમય હોય તો તમે તેને અડધા કલાકનો પણ રેસ્ટ આપી શકો છો। તો આપણા લોટને રેસ્ટ કરતાં લગભગ 15 થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો હવે આપણે ઢાંકણને ખોલી લઈએ, અને હવે મિત્રો આપણે આ રીતે હાથની મદદથી આ લોટને પહેલાં એકવાર મિક્સ કરી લઈએ। તો મિત્રો આપણો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે ચોખા ચાળવાનો ચાયણો હોય તેની મદદથી આપણે આ લોટને એકદમ સારી રીતે ચાળી લેવાનું છે। અને જો તમારી પાસે આ રીતનો ચાયણો ના હોય તો મિત્રો તમારે આ લોટને મિક્સર જારમાં ઉમેરી તમે તેને પલ્સ મોડ ઉપર 1 થી 2 વાર તમે ચલાવશો એટલે તેનું આ રીતનું દાણેદાર ટેક્સચર તૈયાર થઈ જશે। તો અહીંયા મિત્રો આપણો આ લોટ એકદમ સારી રીતે ચડાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે તેનું આ રીતનું એકદમ પરફેક્ટ એક સરખું દાણેદાર ટેક્સચર આવી ગયું છે। તો હવે મિત્રો આપણે આ લોટને શેકવા માટે લઈ લઈએ। તો હવે મિત્રો આપણે લોટને શેકવા માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એક નોનસ્ટિક પેનમાં 1 કપ જેટલું ગરમ કરેલું ઘી ઉમેરીશું। તો અહીંયા મિત્રો આપણે જેટલો લોટ લેતા હોય તેનાથી આપણે અડધું ઘી લેવાનું છે, એટલે કે આપણે 2 કપ જેટલો લોટ લીધેલો છે તો તેની સામે આપણે 1 કપ જેટલું ઘી લેવાનું છે। તો હવે મિત્રો આપણે જે ધાબો દઈને ચણાનો કરકરો લોટ તૈયાર કર્યો હતો તેને આપણે આ સમયે ઉમેરી દેવાનું છે, અને હવે મિત્રો આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આ લોટને આપણે આ રીતે સતત ચલાવતા જઈને આપણે તેને શેકવાનું છે। અને મિત્રો આજે તમને આ લોટ શેકવાના 3 સ્ટેપ બતાવીશું, જેથી તમને સમજવામાં સરળતા રહે। તો અત્યારે મિત્રો આપણું આ લોટ શેકાવાનું પહેલું સ્ટેપ છે કે જેમાં આપણે ઘીની અંદર લોટ ઉમેરીને મિક્સ કરશું, એટલે શરૂઆતમાં આપણો લોટ બધા જ ઘીને એબ્ઝોર્બ કરી લેશે, અને આ મિશ્રણ પણ તમને ચલાવવામાં થોડું થીક લાગશે, પણ તમે તેને આ રીતે સતત ચલાવતા જઈને શેકતા જશો એટલે તમારું આ મિશ્રણ ધીરે ધીરે ચલાવવામાં હલકું થતું જશે। મિત્રો તમારો લોટ ફૂલવા લાગશે અને તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે અને તેનો કલર પણ મિત્રો થોડો લાઇટ થઈ જશે। તો અહીંયા મિત્રો ધીમા ગેસની ફ્લેમ પર આપણે આ લોટને શેકાતા 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, અને તમે જોઈ શકો છો કે આપણા લોટનો કલર પહેલાં કરતાં લાઇટ થઈ ગયો છે, તે ચલાવવામાં પણ એકદમ હલકો લાગે છે, અને મિત્રો આપણા લોટમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને તેનું ટેક્સચર પણ આ રીતનું જાળીદાર અને ફ્લફી થઈ ગયું છે। તો હવે મિત્રો આપણે આ લોટને એકદમ ધીમા ગેસની ફ્લેમ પર હજુ પણ 3 થી 4 મિનિટ જેવું શેકીશું।
એટલે કે મિત્રો આપણા લોટનો કલર લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવો પડશે। તો મિત્રો ધીમા ગેસની ફ્લેમ પર આપણા લોટને શેકાતા 10 થી 12 મિનિટ જેવું થઈ ગયું છે અને મિત્રો તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે આપણા લોટનો કલર લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે। મિત્રો આપણા લોટમાંથી એકદમ સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે અને મિત્રો મોહનથાળ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે। મીન્સ કે આપણો આ લોટ એકદમ પરફેક્ટલી શેકાઈ ગયો છે। તો હવે મિત્રો આપણે ગેસની ફ્લેમ બંધ કરી આ લોટને આપણે નીચે ઉતારી લઈએ અને મિત્રો આપણે આ લોટને ગેસ પરથી નીચે ઉતારી લઈએ એટલે મિત્રો તમારે તેને લગભગ 1 થી 2 મિનિટ જેવું આ રીતના સતત ચલાવતા રહેવાનું છે। તો હવે મિત્રો આપણે આ લોટને થોડો ઠંડો થવા દઈએ અને મિત્રો આપણો આ લોટ થોડો ઠંડો થાય છે ત્યાં સુધી મિત્રો આપણે મોહનથાળ માટેની ચાસણી બનાવી લઈએ। તો હવે મિત્રો આપણે ચાસણી બનાવવા માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એક કઢાઈમાં આપણે 1 કપ જેટલી ખાંડ ઉમેરી દઈએ। તો મિત્રો આપણે 2 કપ જેટલો લોટ લીધેલો છે તો તેની સામે આપણે 1 કપ જેટલી ખાંડ લેવાની છે અને હવે આપણે આ ખાંડ ડૂબે એટલે કે આપણે તેની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે। તો હવે આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને આપણી ખાંડને પાણી સાથે એકદમ સારી રીતે ઓગાળી લઈએ। તો અહીંયા મિત્રો તમે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખી શકો છો અને તમારી ખાંડ એકદમ સારી રીતે પાણીમાં ઓગળી જાય એટલે મિત્રો તમારે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે। તો લગભગ 3 થી 4 મિનિટમાં આપણી ખાંડ પાણી સાથે એકદમ સારી રીતે ઓગળી ગઈ છે અને આપણું મિશ્રણ પણ આ રીતનું ઉકળવા લાગ્યું છે। તો હવે મિત્રો આપણા મોહનથાળની એકદમ સારી એવી ફ્લેવર માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ઇલાયચીનો પાવડર અને આપણા મોહનથાળનો કલર એકદમ સરસ આવે તેના માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો કેસરી ફૂડ કલર ઉમેરીશું અને હવે આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો હવે મિત્રો આપણે આ મોહનથાળ બનાવવા માટે 1 થી 1.5 તારની ચાસણી બનાવવાની છે અને મિત્રો તમારે આ ચાસણીને ખાસ લો ગેસની ફ્લેમ પર જ થવા દેવાની છે। તો ધીમા ગેસની ફ્લેમ પર આપણી આ ચાસણીને ઉકળતા 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે। તો હવે આપણી આ ચાસણી બની છે કે નહીં તે ચેક કરી લઈએ। તો મિત્રો તેના માટે તમારે એક વાટકી લેવાની છે અને હવે વાટકીની અંદર આપણે ચાસણીના આ રીતના 1 થી 2 ડ્રોપ્સ ઉમેરવાના છે અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને આપણે તેને 1 થી 2 મિનિટ જેવું ઠંડુ થવા દઈએ। તો લગભગ થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે આપણે આ રીતે વાટકીને હલાવીએ તો આપણી ચાસણી બિલકુલ સ્પ્રેડ થતી નથી અને આપણે તેને આ રીતે હાથની મદદથી ચેક કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એક તાર બની છે અને મિત્રો બીજો તાર બનવાની શરૂઆત છે। તો મિત્રો આપણી મોહનથાળ માટેની એકદમ પરફેક્ટ ચાસણી બની ગઈ છે। તો હવે મિત્રો આપણે આ ચાસણીને આપણે જે લોટ શેકીને રાખ્યો હતો તેની અંદર ઉમેરી દેવાની છે। તો અહીંયા મિત્રો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જ્યારે લોટમાં ચાસણી ઉમેરો ત્યારે મિત્રો તમારો લોટ વધારે ગરમ ના હોવો જોઈએ એટલે કે આપણે તેને હાથથી ટચ કરી શકીએ એટલો જ ગરમ હોવો જોઈએ। તો હવે મિત્રો આપણે આ રીતે ફટાફટ સ્પેચ્યુલાની મદદથી ચાસણીને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો અત્યારે મિત્રો તમને આ મિશ્રણ ઢીલું લાગતું હશે પણ મિત્રો તે થોડી જ વારમાં એકદમ સરસ સેટ થઈ જશે। તો અહીંયા આપણે મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે તો હવે આપણે તેને ફટાફટ ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઉમેરી દઈએ। તો મિત્રો આપણે પ્લેટમાં 1 નાની ચમચી જેટલું ઘી ઉમેરી તેને એકદમ સારી રીતે પ્લેટની બધી જ બાજુ લગાવી દીધું છે। તો આપણું આ મિશ્રણ ઉમેરાઈ જાય પછી મિત્રો તેને સ્પેચ્યુલાની મદદથી ફટાફટ એકદમ સારી રીતના સેટ કરી લઈએ। તો લગભગ થોડી જ વારમાં આપણે આ મિશ્રણને એકદમ સારી રીતના સેટ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે આપણા મોહનથાળમાં ઘી પણ એબ્ઝોર્બ થઈ ગયું છે। તો હવે મિત્રો આપણું આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે ફટાફટ છરીની મદદથી મોહનથાળના પીસ કરી લઈએ। તો અહીંયા મિત્રો તમે તમારી પસંદ પ્રમાણે મોહનથાળના નાના કે મોટા પીસ કરી શકો છો અને મિત્રો આપણું આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેની ઉપર થોડી ચારોળી આ રીતના મિત્રો આપણે હાથની મદદથી સ્પ્રિંકલ કરી લઈએ અને હવે આ મોહનથાળને સજાવવા માટે આપણે તેની ઉપર થોડી સમારેલી બદામની ફ્લેક્સ અને થોડી સમારેલી પિસ્તાની ફ્લેક્સ ઉમેરી આપણે તેને આ રીતે સ્પેચ્યુલાની મદદથી એકદમ સારી રીતના પ્રેસ કરીને મોહનથાળમાં સેટ કરી લઈએ અને હવે આ મોહનથાળને આપણે 10 થી 15 મિનિટ જેવો સેટ થવા દઈએ। તો લગભગ 10 થી 15 જ મિનિટમાં આપણો મોહનથાળ એકદમ સારી રીતના સેટ થઈ ગયો હતો। તો આ મોહનથાળના મિત્રો આપણે તવેથાની મદદથી પીસ અલગ કરી લીધા છે। તો અહીંયા મિત્રો આપણું નાના મોટા સૌનો ઓલ ટાઈમ ફેવરેટ એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો દાણેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવો ટ્રેડિશનલ રીતે મોહનથાળ બનીને તૈયાર છે। તો મિત્રો રક્ષાબંધન અને બીજા અનેક તહેવારો નજીક આવી રહ્યા છે તો મિત્રો તમે પણ આ મોહનથાળની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે અને હવે મિત્રો આ મોહનથાળનો એક પીસ તમને તોડીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણો મોહનથાળ એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવો દાણેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવું બન્યું છે। તો મિત્રો આજે તમારી સાથે મોહનથાળ બનાવવાની એકદમ પરફેક્ટ રેસીપી બધી જ નાની નાની ટિપ્સ સાથે શેર કરી। હું આશા રાખું છું કે મિત્રો તમને આ મોહનથાળની રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો। સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો જેથી આવી જ બીજી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે। અને મિત્રો તમને આ નાના મોટા સૌનો ઓલ ટાઈમ ફેવરેટ કરકરા લોટના ઉપયોગ વગર એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો દાણેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવો મોહનથાળની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો।
તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.